नमस्कार मित्रों, स्वागत है अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, जे सामाजिक न्याय अने अधिकारिता विभाग हेठ नियामक श्री विकसती जाति कल्याण अने नियामक श्री अनुसूचित जाति कल्याणनी विविध योजनाओं में अरजी छे ते ई समाज कल्याण पोर्टल पर करवानी होय छे। अने ते ई समाज कल्याण पोर्टल पर अरजी करवा माटे आपणे सौ प्रथम यूजर आईडी अने पासवर्डनी जरूर पड़े छे। तो मित्रों, आ ई समाज कल्याण पोर्टल पर यूजर आईडी अने पासवर्ड मेळवा माटे रजिस्ट्रेशन केवी रीते करवू ते अंगे आ विडियोमां आपणे माहिती मेळवीशुं। ते पहेला जो आपणी आ चेनल पर नवा होय अने चेनलने हज सुधी सब्सक्राइब न करी होय तो चेनलने सब्सक्राइब करी बाजूमां रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालु करी लेवा विनंती, जेथी करी आपणी चेनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना विडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शरू करीए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, आप सब जाणो छो कि जे विकसती जाति कल्याण अने अनुसूचित जाति कल्याण हस्तकनी घणी बधी एवी योजनाओ छे जेनी अरजी हवे ऑनलाइन करवानी होय छे अने ते अरजी ई समाज कल्याण पोर्टल उपर करवानी होय छे। तो तेना माटे आपणे ई समाज कल्याण पोर्टल परना यूजर आईडी अने पासवर्डनी जरूर पड़े छे। तो मित्रों, आ यूजर आईडी अने पासवर्ड मेळवा माटे रजिस्ट्रेशन केवी रीते करवू ते रजिस्ट्रेशननी संपूर्ण प्रोसेस आपणे आ विडियोमां जोईशुं। तो मित्रों, विडियो ने छेले सुधी जोता रहेजो जेथी करी अने रजिस्ट्रेशन कई रीते करवू तेमां शुं शुं विगतो दाखल करवानी आवे छे ते अंगेनी संपूर्ण माहिती तमने ख्याल आवी जाय। तो चालो हूँ तमने हवे कम्प्यूटर स्क्रीन पर लई जाऊं छुं अने आ रजिस्ट्रेशन तमे तमारा मोबाइल पर पण करी शको छो। तो मित्रों, विकसती जाति कल्याण अने अनुसूचित जाति कल्याण विभागनी जे कई योजनाओ छे ते योजनाओमां फॉर्म भरवा माटे ई समाज कल्याण gujarat.gov.in वेबसाइट पर जवू पड़े छे, एटले के ई समाज कल्याण पोर्टल पर जवू पड़े छे। अने तेना माटे अरजी करवा माटे जो तमे नवा यूजर होय तो रजिस्टर करवू पड़े छे, नहीं तो तमे अहींया जो अगाउथी रजिस्टर करेलू होय तो अहींया तमारू यूजर नेम, त्यार पछी तमारो पासवर्ड अने त्यार पछी अहींया जे कैप्चा कोड बताई रह्यो छे ते कैप्चा कोड आ बॉक्समां टाइप करी देवानो छे अने त्यार पछी तमे लॉगिन बटन पर क्लिक करशो एटले तमे लॉगिन थई शकशो अने त्यार पछी तमे जे कंई ई समाज कल्याण पोर्टल परनी उपलब्ध अरजीओ होय तेना उपर तमे अरजी करी शको छो। पण मित्रो, जो तमे अगाउथी रजिस्ट्रेशन करावेलू न होय तो तेना माटे तमारे अहींया न्यू यूजरनो एक ऑप्शन छे, तो न्यू यूजरनी बाजूमां अहींया प्लीज रजिस्टर हियर छे तेना उपर क्लिक करवानुं रहेशे। तो नवू रजिस्ट्रेशन करवा माटे अहींया प्लीज रजिस्टर हियर उपर क्लिक करवानुं रहेशे। तो चालो आपणे तेना उपर क्लिक करी लईए। क्लिक करतानी साथे पेज लोड थशे अने कंईक आ प्रमाणेની તમને સ્ક્રીન જોવા મળશે। તો આ સ્ક્રીનમાં સૌપ્રથમ તમારે અહીંયા ફૂલ નેમ, જે આધાર કાર્ડ મુજબ હોય તે તમારું નામ ટાઈપ કરી લેવાનું છે। ત્યાર પછી છે જેન્ડર, તો અહીંયાથી મેલ, ફિમેલ, અધર જે લાગુ પડતું હોય તેમાં ચેકબોક્સમાં ટિક માર્ક કરી લેવાનું છે। ત્યાર પછી બાજુમાં તમારી જન્મ તારીખ, જે આધાર કાર્ડ મુજબ હોય તે જન્મ તારીખ અહીંયા ટાઈપ કરી લેવાની છે। ત્યાર પછી તમારો આધાર કાર્ડ નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો છે અને તેની બાજુમાં જો તમે ઈમેલ એડ્રેસ ધરાવતા હોય તો અહીંયા ઈમેલ એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે। ત્યાર પછી અહીંયા કાસ્ટનો ઓપ્શન છે, તો અહીંયા ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી તમારે કાસ્ટ સિલેક્ટ કરી લેવાની છે। તો મિત્રો, ચાલો આપણે અહીંયા જોઈ લઈએ કે કઈ કઈ કાસ્ટ જોવા મળે છે। તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણેની અલગ અલગ જે કાસ્ટ છે તે તમને જોવા મળી રહી છે, તેમાંથી તમારે લાગુ પડતી કાસ્ટ સિલેક્ટ કરી લેવાની રહેશે। ત્યાર પછી તેની બાજુના બોક્સમાં મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે, તો મોબાઈલ નંબર નાખવો ફરજિયાત છે। અહીંયા જે કંઈ ફિલ્ડ, જે ફિલ્ડની બાજુમાં લાલ ફૂદડીનું નિશાન દેખાશે તે તમામ ફિલ્ડમાં વિગતો ભરવી ફરજિયાત છે। ત્યાર પછી તમારે તમારી રીતે અહીંયા પાસવર્ડ જનરેટ કરવાનો છે, તો પાસવર્ડમાં તમારે આલ્ફાબેટિક, જેમાં કેપિટલ લેટર, સ્મોલ લેટર, ન્યુમેરિક એટલે કે આંકડા પણ આવી જાય અને સ્પેશિયલ કેરેક્ટર પણ આવી જાય તે રીતે પાસવર્ડ જનરેટ કરવાનો છે। તો તમે સ્ક્રીન ઉપર એક ઉદાહરણ તરીકે જોઈ શકો છો, તો તે પ્રમાણે તમારે તમારે જે પાસવર્ડ રાખવો હોય તે પાસવર્ડ ટાઈપ કરી લેવાનો છે અને ત્યાર પછી તે જ પાસવર્ડ ફરીથી અહીંયા કન્ફર્મ કરવા માટે બીજી વાર ટાઈપ કરી લેવાનો છે। ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ આપણને જોવા મળી રહ્યો છે તે કેપ્ચા કોડ આ બોક્સમાં ટાઈપ કરી લેવાનો છે
અને ટાઈપ કર્યા પછી અહીંયા રજીસ્ટરનું જે ટેબ છે તે રજીસ્ટરના ટેબ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો રજીસ્ટરના ટેબ ઉપર ક્લિક કરતા તમને તમારો યુઝર આઈડી મળી જશે. તો ચાલો હું સૌ પ્રથમ આ વિગતો ભરી લઉં છું અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આપણે તમામ વિગતો દાખલ કરી લીધી છે. હવે આપણે અહીંયા જે રજીસ્ટરનું બટન છે તેના ઉપર ક્લિક કરીશું. તો ચાલો રજીસ્ટરના બટન ઉપર ક્લિક કરી દઉં છું. રજીસ્ટરના બટન ઉપર ક્લિક કરતા આ પ્રમાણેની જે સ્ક્રીન છે તે તમારી સામે એક ડાયલોગ બોક્સ આવી જશે. તો તેમાં તમારું નામ, જેન્ડર, બર્થ ડેટ અને કાસ્ટ લખાયેલું તમને જોવા મળશે. અને જો બરોબર હોય તો કન્ફર્મ આપી દેવાનું છે અને બરોબર ન હોય તો કેન્સલ આપી અને ફરી તમે સુધારી શકો છો. તો આપણે ભરેલી તમામ વિગતો કમ્પ્લીટ છે, બરોબર છે. તો હવે આપણે કન્ફર્મ બટન ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું રજીસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. તો તેનો મેસેજ આપણને એક ડાયલોગ બોક્સમાં જોવા મળી રહ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો રજીસ્ટ્રેશન સક્સેસફુલી યુઝર આઈડી. તો અહીંયા આપણને યુઝર આઈડી આપણું જોવા મળશે. તો તમે અહીંયા યુઝર આઈડી જોઈ શકો છો. યોર યુઝર આઈડી ફોર લોગિન ઇઝ, અહીંયા આપણે જે સિક્યુરિટી રીઝન માટે યુઝર આઈડીનો નંબર બ્લર કરેલા છે. તો હવે આપણે અહીંયા ઓકે આપી દઈશું. તો મિત્રો, રજીસ્ટ્રેશન કર્યા પછી આપણે અહીંયા આપણું યુઝર આઈડી ટાઈપ કરી અને ત્યાર પછી પાસવર્ડ અને કેપ્ચા કોડ ટાઈપ કરી અને લોગિન થવાનું રહેશે. તો ચાલો આપણે અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ ટાઈપ કરીને લોગિન થઈ જઈએ. તો હવે આપણે લોગિન બટન ઉપર ક્લિક કરીશું. તો લોગિન થતાંની સાથે આપણને સૌપ્રથમ જે યુઝર પ્રોફાઇલ છે તે અપડેટ કરવા માટે જણાવશે. તો સૌપ્રથમ આપણે અહીંયા યુઝર પ્રોફાઇલ અપડેટ કરવાની રહેશે. તો મિત્રો, યુઝર પ્રોફાઇલમાં આપણું નામ છે તે અહીંયા જે અગાઉ ટાઈપ કર્યું તે પ્રમાણે ટાઈપ થયેલું આવશે. તો તેની બાજુમાં આપણે આપણું નામ અહીંયા ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. ત્યાર પછી નીચે અરજદારના પિતા કે પતિનું નામ, તો અહીંયા જે કંઈ લાગુ પડતું હોય તે તમારે ટાઈપ કરી લેવાનું છે. અને તેની બાજુમાં તે જ પ્રમાણે જે આપણે ઉપર ટાઈપ કર્યું તે મુજબ ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે. ત્યાર પછી આપણે રજીસ્ટ્રેશન વખતે નાખેલો આધાર કાર્ડ નંબર અહીંયા બતાવશે. તેની બાજુમાં આપણી જન્મ તારીખ આવી જશે. આપણી જાતિ પણ અહીંયા સિલેક્ટ થયેલી આવશે. પેટા જાતિ આપણે સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયાથી આપણે પેટા જાતિ સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી લિંકમાં સ્ત્રી પુરુષ અન્ય આપણે જે રજીસ્ટ્રેશન વખતે સિલેક્ટ કરેલ હશે તે સિલેક્ટ આવશે. જો બાય મિસ્ટેક ભૂલ થઈ ગયેલું હોય તો અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો. ત્યાર પછી અહીંયા આપણે જે મોબાઈલ નંબર દાખલ કરેલ હશે તે મોબાઈલ નંબર આવશે. આપણું ઈમેલ એડ્રેસ અહીંયા બતાવશે. જો ફોન નંબર દાખલ કરવો હોય તો અહીંયાથી આપણે ફોન નંબર પણ દાખલ કરી શકીએ છીએ. ત્યાર પછી ઓપ્શન છે શારીરિક વિકલાંગતા છે. જો વિકલાંગ હોય તો અહીંયા હા ઉપર ટિક કરવું, નહીંતર ના ઉપર ટિક માર્ક રાખવાનું રહેશે. સફાઈ કામદાર કે તેના આશ્રિત છો, તો જો સફાઈ કામદાર કે તેના આશ્રિત હોય તો હા ઉપર ટિક માર્ક રાખવાનું, નહીંતર ના ઉપર ટિક માર્ક રાખી લેવાનું છે. ત્યાર પછી નીચે અરજદારનું હાલનું સરનામું, તો મિત્રો અહીંયા સ્ટેટ ઓલરેડી સિલેક્ટ આવશે ગુજરાત. ત્યાર પછી આપણે આપણો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે, ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. અને ત્યાર પછી અરજદારનું જે પ્રોપર ઠેકાણું હોય તે સરનામું આપણે અહીંયા ટાઈપ કરી લેવાનું છે. અને તેની બાજુમાં પિનકોડ નંબર ટાઈપ કરી લેવાનો છે. અને અહીંયા મિત્રો અરજદારે પોતાનો ફોટો અપલોડ કરવાનો રહેશે. તો અહીંયા અપલોડ બટન ઉપર ક્લિક કરી અને તે અપલોડ કરવાનો રહેશે. તો ચાલો આપણે આટલી વિગતો પહેલાં દાખલ કરી લઈ અને ત્યાર પછી નીચે શું છે તે જોઈએ. તો મિત્રો, આપણે અહીંયા તમામ વિગતો ટાઈપ કરી લીધી છે. તો હવે સ્ક્રોલ કરી અને નીચે જોઈએ. તો મિત્રો, ત્યારબાદ નીચે અહીંયા અરજદારનું કાયમી સરનામું દાખલ કરવાનું છે. અને જો આપણે અહીંયા હાલનું સરનામું ટાઈપ કર્યું તે મુજબનું જો કાયમી સરનામું હોય તો અહીંયા ચેકબોક્સમાં ટિક માર્ક કરી લેવાનું, એટલે ઓટોમેટિક જે ઉપર ટાઈપ કરેલું છે તે આવી જશે. તો ચાલો આપણે અહીંયા ટિક માર્ક કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણું ઉપર ટાઈપ કર્યા મુજબનું સરનામું આવી ગયું છે. તો ત્યાર પછી હવે આપણે અહીંયા અપડેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આપણે અપડેટ ઉપર ક્લિક કરી દઈએ. તો મિત્રો, આપણી પ્રોફાઇલ અપડેટ થઈ જાય છે અને આપણી સામે નિયામકશ્રી વિકસતી જાતિ કલ્યાણ અને નિયામકશ્રી સમાજ સુરક્ષાની અલગ અલગ યોજનાઓ આપણને જોવા મળી રહી છે. તો અહીંયા કુંવરબાઈનું મામેરું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે જાતિ પ્રમાણપત્ર, કોમર્શિયલ પાયલોટ, એ પ્રમાણે અલગ અલગ જે કંઈ
યોજનાઓ ઉપલબ્ધ છે તે યોજનાઓના નામ આપણને જોવા મળી રહ્યા છે। તો આ પ્રમાણે રજીસ્ટ્રેશન કરી અને ત્યાર પછી પ્રોફાઇલ અપડેટ કર્યા પછી આપણે અહીંયા દર્શાવેલી કોઈપણ યોજના માટે જો એપ્લાય કરવા માંગતા હોય તો સરળતાથી એપ્લાય કરી શકીએ છીએ। તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।